નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું દિનેશ આરેજા. આજના વિડીયોમાં ધોરણ 9ના તમામ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું. મિત્રો, આપણે પ્રકરણ 4 ભારતની રાષ્ટ્રીય ચળવળનો અભ્યાસ કરી રહ્યા છીએ, જેમાં આગળના વિડીયોમાં આપણે અસહકારનું આંદોલન, એના કાર્યક્રમો અને એની ઘટનાઓનો અભ્યાસ કર્યો. હવે આપણે વાત કરીએ છીએ
એટલું જ નહીં પરંતુ અંગ્રેજી ભાષાના સ્થાને હિન્દી ભાષાનું મહત્વ વધ્યું. અંગ્રેજી ભાષાના સ્થાને હિન્દી ભાષાનું મહત્વ વધ્યું હતું. સેના કારણે? અસહકારના આંદોલનના કારણે. અસહકારના આંદોલનના કારણે. અને બહુ મહત્વની વાત છે કે અત્યાર સુધી જે આંદોલનો શહેરો અને બુદ્ધિજીવીઓ પૂરતા સીમિત હતા તે આંદોલનો હવે ગામડે ગામડે અને સામાન્ય જનતા સુધી ફેલાયા, એટલે સાચા અર્થમાં લોક આંદોલનો બન્યા. પછી ત્યારે આપણે મિત્રો અસહકારના આંદોલનની અસર તો જે ખંડાત્મક એટલે અને હકારાત્મક રચનાત્મક અને ખંડાત્મક જે કાર્યક્રમો અસહકારના આંદોલનમાં થયા એના કારણે લોકો પોતાના અધિકારો પ્રત્યે સભાન બન્યા. અંગ્રેજ સત્તા વિરુદ્ધ વિરોધી વાતાવરણ સર્જાયું. આ આંદોલનથી લોકોમાં રાષ્ટ્રીય જાગૃતિ આવી, અન્યાય વિરુદ્ધ સંઘર્ષ કરવાની ભાવના પ્રબળ બની, સ્વરાજ્ય માટેની ભાવના પણ પ્રબળ બની. લોકોની અંદર લાઠી દંડ અને જેલનો જે ભય હતો તે દૂર થયો. યુવાનો અને સ્ત્રીઓ રાષ્ટ્ર સેવામાં જોડાયા, તૈયાર થયા, તત્પર થયા. કોંગ્રેસ એ સમગ્ર દેશમાં ફેલાયેલી રાષ્ટ્રીય પાર્ટી બની. આપણા દેશમાં રાષ્ટ્રીય શિક્ષણ આપતી શાળાઓ શરૂ કરવામાં આવી. અંગ્રેજી ભાષાના સ્થાને હિન્દી ભાષાનું મહત્વ વધ્યું અને જે આંદોલનો શહેરો અને બુદ્ધિજીવીઓ પૂરતા સીમિત હતા તે ગામડે ગામડે અને સામાન્ય જનતા સુધી ફેલાયા. તો અહીંયા બરોબર ફરીથી આપણે એક વખત રિપીટ કરીએ છીએ કે જે કાર્યક્રમ અસહકારના આંદોલનના કાર્યક્રમોના કારણે લોકો પોતાના અધિકારો પ્રત્યે સભાન બન્યા, અંગ્રેજ સત્તા વિરુદ્ધ વાતાવરણ તૈયાર થયું, લોકોમાં રાષ્ટ્રીય જાગૃતિ આવી, અન્યાય વિરુદ્ધ સંઘર્ષ કરવાની ભાવના પ્રબળ બની, સ્વરાજ્ય મેળવવાની ભાવના પણ પ્રબળ બની, લોકોમાં લાઠી દંડ અને જેલનો જે ભય હતો એ દૂર થયો. આ આંદોલનથી યુવાનો અને સ્ત્રીઓ રાષ્ટ્ર સેવામાં જોડાયા અને આગળના આંદોલનો માટે તૈયાર થયા. કોંગ્રેસ રાષ્ટ્રીય પાર્ટી બની. રાષ્ટ્રીય શિક્ષણ આપતી શાળાઓ શરૂ કરવામાં આવી. અંગ્રેજી ભાષાના સ્થાને હિન્દી ભાષાનું મહત્વ વધ્યું અને જે આંદોલનો અત્યાર સુધી શહેરો અને બુદ્ધિજીવીઓ પૂરતે સીમિત હતા તે આંદોલનો એ ગામડે ગામડે સામાન્ય લોકો સુધી ફેલાયા. તો અહીંયા આપણે પોઈન્ટ પૂરો થાય છે. હવે આપણે બીજા પ્રશ્નની ચર્ચા કરીએ છીએ જે ખાસ કરીને કુનોદમાં પૂછાય છે. સ્વરાજ્ય પક્ષ, બરોબર છે, સ્વરાજ્ય પક્ષ આવી ટુકડો આપણને પૂછાય. હવે અસહકારનું આંદોલન તો પાછું ખેંચી લેવામાં આવ્યું, પરંતુ અસહકારના આંદોલનમાં લોકોમાં જે રાષ્ટ્રીય જાગૃતિ આવી એ જાગૃતિને ટકાવી રાખવી જરૂરી છે. અસહકારના આંદોલન દરમિયાન લોકોમાં જે રાષ્ટ્રીય જાગૃતિ આવી અને ટકાવી રાખવી જરૂરી માટે 1923 માં મોતીલાલ નેહરુ અને ચિત્તરંજન દાસ જેમને બીજું નામ હતું દેશબંધુ તરીકે પણ ઓળખવામાં ચિત્તરંજન દાસ, આ બંને દ્વારા 1923 ની અંદર સ્વરાજ પક્ષની સ્થાપના કરવામાં આવી. ચલો સ્વરાજ પક્ષની સ્થાપના, સ્વરાજ્ય પક્ષની સ્થાપના ક્યારે અને કોના દ્વારા કરવામાં આવી? તો સ્વરાજ પક્ષની સ્થાપના 1923 માં મોતીલાલ નેહરુ અને ચિત્તરંજન દાસ બરોબર આ બંને નેતાઓ દ્વારા કરવામાં આવી. પરથી ધ્યાન આપજો, સ્વરાજ પક્ષની સ્થાપના મોતીલાલ નેહરુ અને ચિત્તરંજન દાસ દ્વારા 1923 માં કરવામાં જેનો મુખ્ય હેતુ કયો? શા માટે આ? તે તો રાષ્ટ્રીય જાગૃતિ ટકાવી રાખવા માટે.
નીતિઓ હતી એનો વિરોધ કર્યો. બરોબર છે? ધારાસભામાં જઈ સરકારની જે અયોગ્ય નીતિઓ હતી, કઈ સરકાર? અંગ્રેજ સરકાર. ધારાસભામાં જઈ અંગ્રેજ સરકારની અયોગ્ય નીતિઓનો વિરોધ કરવો એ એનો મુખ્ય હેતુ હતો. કોનો હેતુ હતો? સ્વરાજ. હવે નવેમ્બર 1923 માં ચૂંટણી, નવેમ્બર 1923 માં ચૂંટણી. એ ચૂંટણીની કઈ ચૂંટણી થઈ? ધારાસભાની ચૂંટણી. કઈ ચૂંટણી થઈ મિત્રો? કેન્દ્રીય અને પ્રાંતીય બંને ધારાસભાઓની ચૂંટણી. તો આ ચૂંટણીની અંદર સ્વરાજ્ય પક્ષે ચંપલાવ્યું. ચંપલાવ્યું એટલે ચૂંટણીમાં ભાગ લીધો. અને કેન્દ્રીય અને પ્રાંતીય ધારાસભાઓમાં સ્પષ્ટ બહુમતી મળી. કેવી બહુમતી મળી? સ્પષ્ટ બહુમતી. પદ્ય ધ્યાન આપજો. નવેમ્બર 1923 માં ધારાસભાની ચૂંટણી થઈ. નવેમ્બર 1923 માં ધારાસભાની ચૂંટણી થઈ. આ ચૂંટણીમાં સ્વરાજ પક્ષે ભાગ લીધો. આ ચૂંટણીમાં કેન્દ્રીય ધારાસભાઓમાં અને પ્રાંતીય ધારાસભાઓમાં સ્વરાજ પક્ષને સ્પષ્ટ બહુમતી મળી. ફરી ધ્યાન આપજો. નવેમ્બર 1923 માં ધારાસભાની ચૂંટણીમાં સ્વરાજ પક્ષે ભાગ લીધો. અને આ ચૂંટણીની અંદર કેન્દ્રીય અને પ્રાંતીય ધારાસભાઓમાં સ્વરાજ પક્ષને સ્પષ્ટ બહુમતી મળી. જો કે બંગાળમાં બહુમતી ના મળી, બંગાળમાં બહુમતી મળી નહીં. પરંતુ સૌથી મોટા અને મજબૂત પક્ષ તરીકે આગળ, સૌથી મોટા અને બંગાળમાં સૌથી મોટા અને મજબૂત પક્ષ તરીકે આગળ સ્વરાજ પક્ષ. હવે કેન્દ્રીય ધારાસભાના નેતા તરીકે મોતીલાલ નેહરુ ની એમની નિમણૂક કરવામાં આવી. એટલે કેન્દ્રીય ધારાસભાના નેતા કોણ બન્યું મિત્રો? મોતીલાલ નેહરુ. સ્વરાજ પક્ષે ચૂંટણીમાં ભાગ લીધો, એમાં વિજેતા બન્યો. અને કેન્દ્રીય ધારાસભાના નેતા કોણ બન્યું? મોતીલાલ નેહરુ. જ્યારે સ્વરાજ પક્ષ બંગાળ પ્રાંત એના નેતા કોણ બન્યું મિત્રો? ચિત્તરંજન દાસ મુનશી. ચિત્તરંજન દાસ મુનશી. બરોબર? ફરી ધ્યાન આપજો મિત્રો. કેન્દ્રીય ધારાસભામાં સ્વરાજ પક્ષના નેતા કોણ હતા? મોતીલાલ નેહરુ. કેન્દ્રીય ધારાસભામાં સ્વરાજ પક્ષના નેતા કોણ હતા? મોતીલાલ નેહરુ. જ્યારે બંગાળ પ્રાંતના સ્વરાજ પક્ષના મુખ્ય નેતા કોણ હતા? ચિત્તરંજન દાસ મુનશી. એટલે કે દેશ ચિત્તરંજન દાસ મુનશી. ઓકે. હવે જો એની કામગીરીની વાત, સ્વરાજ પક્ષની કામગીરી. બરોબર છે? તો સ્વરાજ પક્ષે ધારાસભામાં જઈને શું કામ કર્યું? તો એક તો વાત છે કે ધારાસભામાં શિસ્તબદ્ધ પ્રણાલિકાઓ સ્થાપી. પ્રણાલિકા ઉત્પન્ન, શિસ્તબદ્ધ પ્રણાલિકા ઉત્પન્ન. બધી ધ્યાન આપજો. ધારાસભામાં સ્વરાજ પક્ષે શિસ્તબદ્ધ પ્રણાલિકાઓ સ્થાપી. કેવી પ્રણાલિકાઓ સ્થાપી મિત્રો? શિસ્તબદ્ધ પ્રણાલિકાઓ. બરોબર છે? અને સરકારના અંદાજપત્રો અને ખરડાઓ
જે અયોગ્ય હતા એને ના મંજૂર કર્યા. શું કર્યું મિત્રો? ના મંજૂર કર્યા. સરકારના અંદાજપત્રો, અયોગ્ય અંદાજપત્રો અને ખરડાઓને ના મંજૂર કર્યા. અને અંગ્રેજ સરકારની અયોગ્ય નીતિઓનો વિરોધ, સરકારની અયોગ્ય નીતિઓનો વિરોધ કર્યો. બરોબર છે? એટલું જ નહીં, પરંતુ સરકારને પ્રજાના પ્રશ્નો તરફ ધ્યાન આપવાની ફરજ પાડી, એવી કામગીરી કરી. બરોબર? જેથી કરીને સરકારને પ્રજાના પ્રશ્નો તરફ ધ્યાન આપવાની ફરજ પડી. બરોબર છે? કે સાથે સાથે જો આપણે વાત કરીએ મિત્રો, તો ભારતના લોકોમાં લોકશાહી અને બંધારણીય રીતે શાસન કરવાની ક્ષમતા છે એવું સાબિત કરી આપ્યું અંગ્રેજ સરકાર. ભારતના લોકોમાં લોકશાહીને બંધારણીય રીતે શાસન કરવાની ક્ષમતા છે એવું સાબિત કરી આપ્યું. બરાબર? ફરીથી ધ્યાન આપજો મિત્રો, અસહકારના આંદોલન દરમિયાન જે રાષ્ટ્રીય જાગૃતિ આવી એને ટકાવી રાખવા માટે 1923માં મોતીલાલ નેહરુ અને ચિત્તરંજન દાસ મુનશી દ્વારા સ્વરાજ પક્ષની સ્થાપના કરવામાં આવી. એનો મુખ્ય હેતુ હતો કે ધારાસભામાં જઈ સરકારની અયોગ્ય નીતિ રીતિઓ એનો વિરોધ કરવો. બરોબર? સાથે સાથે એક બીજો પોઈન્ટ અહીંયા જે રહી ગયો છે એની વાત આપણે કરીએ છીએ. સ્વરાજ પક્ષે ગાંધીજીના ની જે રચનાત્મક પ્રવૃત્તિઓ એ ચાલી હતી, તો જે આ પોઈન્ટ છે એ આવશે. બરોબર? ગાંધીજીને કઈ રચનાત્મક પ્રવૃત્તિઓ કે ભાઈ અસ્પૃશ્યતા નિવારણ એ, બીજું હિન્દુ મુસ્લિમ એકતા, રેડિયો પ્રચાર, નશાબંધી વગેરે. તો આ જે ગાંધીજીના જે રચનાત્મક કાર્યક્રમો હતા એ રચનાત્મક કાર્યક્રમોને સ્વીકાર્યા અને એને આગળ ચાલુ રાખ્યા. બરોબર છે? તો કયા કયા રચનાત્મક કાર્યક્રમો? તો આપણે આગળ અસહકારના આંદોલનના રચનાત્મક કાર્યક્રમો જે આપણે જોયા છે એમાંથી બધા કાર્યક્રમો અહીંયા સમાવેશ થાય છે. બરોબર છે? અસ્પૃશ્યતા નિવારણ કરી, હિન્દુ મુસ્લિમ એકતા કરી, રેડિયો પ્રાપ્ત કરવા લોકોને અને નશાબંધી જેવી પ્રવૃત્તિ. હવે નવેમ્બર 1923માં ધારાસભાની જે ચૂંટણી હતી એમાં સ્વરાજ પક્ષે ભાગ લીધો, જેમાં કેન્દ્રીય ધારાસભામાં અને પ્રાંતીય ધારાસભામાં એને બહુમતી મળી. એટલે બરોબર છે, બહુમતી. હવે બંગાળમાં સ્પષ્ટ બહુમતી ના મળી, પરંતુ એટલે કે બહુમતી ના મળી પણ સૌથી મોટા અને મજબૂત પક્ષ તરીકે આગળ કેન્દ્રીય ધારાસભાના નેતા તરીકે મોતીલાલ નેહરુ અને બંગાળના પ્રાંતના નેતા તરીકે ચિત્તરંજન દાસ મુનશીની વરણી કરવામાં આવી અને નિમણૂક કરવામાં આવી સ્વરાજ પક્ષ. હવે એની કામગીરીમાં જોઈએ તો સ્વરાજ પક્ષે ધારાસભામાં ઊંચી શિસ્તબદ્ધ પ્રણાલિકાઓ સરકારના અંદાજપત્રો, સરકારના અયોગ્ય એવા અંદાજપત્રોને ખરડાઓને નામંજૂર કર્યા અને સરકારની અન્યાયી નીતિ રીતિઓનો વિરોધ કર્યો અને સરકારને પ્રજાના પ્રશ્નો તરફ ધ્યાન આપવું જ પડે એવી ફરજ પાડવામાં આવી. કેવી ફરજ પાડવામાં આવી?
કે સરકારને પ્રજાના પ્રશ્નો તરફ ધ્યાન આપવું પડે. આ ઉપરાંત ભારતના લોકોમાં લોકશાહીને બંધારણીય રીતે શાસન કરવાની ક્ષમતા છે એ બ્રિટિશ સરકારની સામે સાબિત પણ કરી આવી છે. ભારતના અમે જે છીએ ભારતના લોકો એ લોકશાહી તરીકે પણ શાસન કરી શકીએ છીએ અને બંધારણીય રીતે પણ શાસન કરી શકીએ છીએ. હવે આ કામગીરીના કારણે સ્વરાજની કામગીરીના કારણે સાયમન કમિશન બે વર્ષ વેલમાં સ્વરાજ પક્ષની કામગીરીના કારણે સાયમન કમિશન બે વર્ષ વેલમાં બરોબર. તો આવી સ્વરાજ પક્ષની સારી કામગીરીના કારણે ભારતનો જે શિક્ષિત વર્ગ હતો એ સ્વરાજ પક્ષ તરફ આકર્ષાયો. આવી સારી કામગીરીના કારણે ભારતનો શિક્ષિત વર્ગ હતો એ સ્વરાજ પક્ષ તરફ આકર્ષાયો અને લોકોમાં રાષ્ટ્રીય જાગૃતિનો પુનઃ સંચાર થયો. લોકોમાં રાષ્ટ્રીય જાગૃતિનો પુનઃ સંચાર થયો. એટલું જ નહીં, પણ આપણામાં જે સ્વરાજ્ય બરોબર છે, સ્વરાજ્યની જે ભાવના હતી તો એ સ્વરાજ્યની ભાવના અને એટલે કે આપણા દેશમાં સ્વરાજ્ય મળે બરોબર છે એને નજીક લાવવામાં સ્વરાજ પક્ષની કામગીરી સફળ રહી. લોકોની અંદર એ થઈ ગયું કે હવે આપણે ટૂંક સમયગાળામાં સ્વરાજ્ય મળશે. એટલે સ્વરાજ્યના જે વિચારો હતા તો આપણા દેશને સ્વરાજ્ય મળશે એ બાબતને બરોબર છે નજીક લાવવામાં આપણા દેશને વહેલું સ્વરાજ્ય લોકોની અંદર એક એવી ભાવના ઉત્પન્ન થઈ કે ભાઈ હવે સ્વરાજ પક્ષે જે કામગીરી કરી છે એ કામગીરીના કારણે આપણા દેશના વહેલામાં વહેલું રીતે સ્વરાજ્ય પ્રાપ્ત થશે. એટલે સ્વરાજ્ય પ્રાપ્તિની નજીક લાવવામાં આપણા દેશને સ્વરાજ્ય પ્રાપ્તિની નજીક લાવવામાં એને સફળ કામગીરી કરી. હવે ખાસ ધ્યાન આપજો, જૂન 1925 માં સ્વરાજ પક્ષના જે સ્થાપક હતા ચિત્તરંજન દાસ મુનશી એમનું અવસાન થયું. ક્યારે? જૂન 1925 માં સ્વરાજ પક્ષના જે બે મુખ્ય સ્થાપકો હતા મોતીલાલ નેહરુ અને ચિત્તરંજન દાસ મુનશી એમાંથી ચિત્તરંજન દાસ મુનશીનું અવસાન થયું અને એમનું અવસાન થતા સ્વરાજ પક્ષ નબળો પડ્યો. તો આપણને અહીંયા પૂછાય છે કે સ્વરાજ પક્ષ સાથી નબળો પડ્યો અથવા તો સ્વરાજ પક્ષનો અંત સાથી થયો બરોબર છે. તો એમાંનું પહેલું કારણ એમાં આન્સરમાં પહેલું કે ભાઈ જૂન 1925 માં સ્વરાજ પક્ષના સ્થાપક ચિત્તરંજન દાસ મુનશીનો અવસાન થયો જેના કારણે સ્વરાજ પક્ષ નબળો પડ્યો. હવે ચિત્તરંજન દાસ મુનશીનું અવસાન થતા સ્વરાજ પક્ષના ઘણા બધા સભ્યોએ અંગ્રેજ સરકારને સહયોગી બનવાની નીતિ અપનાવી. ઘણા બધા સભ્યો એ અંગ્રેજ સરકારને સહયોગ આપ્યો એમાં જોડાયા બરોબર. અને બીજું તો કેટલાક સભ્યોએ નવો પક્ષ સ્થાપ્યો નેશનલ પાર્ટી બરોબર છે. તો આ બીજું કારણ, ત્રીજું કારણ, પહેલું બીજું અને ત્રીજું. જૂન 1925 માં સ્વરાજ પક્ષના સ્થાપક ચિત્તરંજન દાસ મુનશીનો અવસાન થતા સ્વરાજ પક્ષ નબળો પડ્યો. કેટલાક સભ્યોએ સરકારને સહયોગી બનવાની નીતિ અપનાવી તો અને કેટલાક સભ્યોએ નવા પક્ષની સ્થાપના કરી નેશનલ પાર્ટી. ધીમે ધીમે સ્વરાજ પક્ષની જે પ્રતિષ્ઠા હતી એ પ્રતિષ્ઠા ઓછરી ગઈ અને જ્યારે 1926 માં ફરીથી જે ચૂંટણી થઈ એ ચૂંટણીની અંદર ફક્ત મદ્રાસ પ્રાંતમાં જ એનો વિજય થયો સ્વરાજ પક્ષ. આ સિવાય તમામ ક્ષેત્રોમાં સ્વરાજ પક્ષ હારી ગયો. બરાબર, તો આથી કહી શકાય કે સ્વરાજ પક્ષની પ્રતિષ્ઠા ઓછરી
હવે આપણે અહીંયા એ પણ પ્રશ્ન પૂછે કે સ્વરાજ પક્ષની પ્રતિષ્ઠા ઘટી ગઈ ઓછી દિશા માટે તો એમાં 1 2 3 અને 4 આચાર્ય વિશે અની રહેશે ફરીથી આપણે સમજીએ છીએ તો સ્વરાજ પક્ષ અસહકારના આંદોલનમાં લોકોમાં જે રાષ્ટ્રીય જાગૃતિ અને ટકાવી રાખવા માટે 1923 માં મોતીલાલ નેહરુ અને ચિત્તરંજનદાસ મુનશી દ્વારા સ્વરાજ પક્ષની સ્થાપના કરવામાં આવી હતી એનો મુખ્ય હેતુ હતો ધારાસભામાં જઈ સરકારની અયોગ્ય નીતિ રીતિઓનો વિરોધ કરવો એટલું જ નહીં પણ સાથે સાથે અમે ગાંધીજીની જે રચનાત્મક પ્રવૃત્તિઓ હતી એને પણ સ્વીકારી અને કાર્યક્રમો પણ આગળ ચાલુ રાખ્યા નવેમ્બર 1923 માં ધારાસભાની જે ચૂંટણીથી એમાં સ્વરાજ પક્ષે ચંપલાવ્યું અને કેન્દ્રીય અને પ્રાંતીય બંને ધારાસભામાં સ્પષ્ટ બહુમતી મળી બંગાળમાં એને સ્પષ્ટ બહુમતી ના મળી પણ એક મજબૂત અને મોટા પક્ષ તરીકે ઉભરી આવ્યું કેન્દ્રીય ધારાસભાના નેતા તરીકે મોતીલાલ નેહરુ અને બંગાળ પ્રાંતના મુખ્ય નેતા તરીકે ચિત્તરંજનદાસ મુનશીની નિમણૂક કરવામાં આવી હવેની કામગીરીની વાત કરીએ છીએ તો સ્વરાજ પક્ષે ધારાસભામાં ઊંચી શિષ્ટબદ્ધ પ્રણાલિકાઓ સરકારના અયોગ્ય અંદાજપત્રોને ખડાવીને નામંજૂર કરે અયોગ્ય નીતિ રીતિઓનો વિરોધ કર્યો અને એવી પરિસ્થિતિનું સર્જન કર્યું મિત્રો કે જેથી કરીને અંગ્રેજ સરકારને પ્રજાના પ્રશ્નો તરફ ધ્યાન આપવું જ પડ્યું આ ઉપરાંત ભારતના લોકોમાં લોકશાહીને બંધારણીય રીતે શાસન કરવાની ક્ષમતા છે એ સાબિત પણ કરીને આપ્યું આવી પ્રવૃત્તિના કારણે આવી કામગીરીના કારણે સાયમન કમિશન 2 વર્ષ વહેલું બોલાવવામાં આવ્યું અને આવી સારી કામગીરીના કારણે ભારતનો શિક્ષિત વર્ગ એ સ્વરાજ પક્ષ તરફ આકર્ષાયો લોકોમાં ફરીથી રાષ્ટ્રીય જાગૃતિનો સંચાર થયો હતો એ સ્વરાજ્ય પ્રાપ્તિને નજીક લાવવામાં સ્વરાજ પક્ષની મહત્વની ભૂમિકા થઈ છે હવે જૂન 1925 માં સ્વરાજ પક્ષના સ્થાપક બે હતા એમાંથી એક ચિત્તરંજનદાસ મૃત્યુ સોરી ચિત્તરંજનદાસ મુનશી એમનું મૃત્યુ થયું અને એમના મૃત્યુથી સ્વરાજ પક્ષને મળો પડ્યો સ્વરાજ પક્ષના કેટલાક સભ્યોએ અંગ્રેજ સરકારને સહયોગી બનવાની નીતિ અપનાવી અને કેટલાક સભ્યોએ નવા પક્ષની સ્થાપના કરી નેશનલ પાર્ટી જેના કારણે સ્વરાજ પક્ષની પ્રતિષ્ઠા ઘટી ગઈ ઓછરી ગઈ અને 1926 માં ફરીથી જે ચૂંટણી થઈ એ ચૂંટણીમાં સમગ્ર ભારતમાંથી ફક્ત ને માત્ર મદ્રાસમાંથી સ્વરાજ પક્ષનો ઉમેદવાર ચૂંટાયો અને બાકીના તમામ સમગ્ર ભારતના મદ્રાસ સિવાયના તમામ પ્રાંતોમાં એનો પરાજય અને આવી રીતે સ્વરાજ પક્ષ બરોબર છે એમ કહી શકાય કે એનો અંત પણ આવ્યો તો પરંતુ તેમ છતાં તમે જુઓ કે સ્વરાજ પક્ષ જે 2 વર્ષ 3 વર્ષ કામ કર્યું હતું આટલા સમયગાળામાં એ સ્વરાજ પક્ષની કામગીરી જે છે એ ખૂબ જ સરાહનીય ગણવામાં આવે છે મિત્રો અને ભારતના એ સમયગાળામાં ભારતના લોકોમાં રાષ્ટ્રીય જાગૃતિ માટે તૈયાર કરવામાં એને મજબૂત બનાવવામાં બરોબર અને લોકોના ઉત્સાહને ટકાવી રાખવા માટે બરોબર સ્વરાજ પક્ષે મહત્વપૂર્ણ કામગીરી કરી તો મિત્રો અહીંયા આપણો ચોથો પાઠ જે છે એ પૂર્ણ થાય છે નવા વિડીયોમાં આપણે નવા પાઠ સાથે મળીશું બસ